હેલો ફૂડીઝ, તો આજની આ જબરદસ્ત રેસીપી માટે આપણે અહીં મિક્સર જારમાં અડધા કપ જેટલા સિંગદાણા લઈ લીધા છે, જેને આપણે પલ્સ મોડ ઉપર એટલે કે ઓન ઓફ કરીને પીસી લેવાના છે, પાવડર બનાવી લેવાનો છે. હવે આ તૈયાર થયેલા પાવડરને આપણે એક બાઉલમાં શિફ્ટ કરી લઈશું અને આ જ મિક્સર જારમાં સૌપ્રથમ આપણે લીલા મરચાં એડ કરવાના છે. તો અહીં મેં 4 તીખા મરચાં એડ કર્યા છે. તો આ જે ભાવનગરી મરચાં આવે છે એનો ઉપયોગ કર્યો છે. અહીં તીખાશ તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ ઉપર નીચે કરી શકો છો, પણ આ રેસિપીમાં મરચાંનું પ્રમાણ થોડુંક ચડિયાતું હોય છે. તો 4 તીખા મરચાં લીધા છે, જેને ઝીણા ઝીણા આપણે સમારી લઈશું, જેથી પીસતી વખતે એનામાં કોઈ પણ આખું પીસ ન રહી જાય. આ ચટણીને આપણે મહિના દિવસ સુધી સ્ટોર કરવાના છે. તો અહીં ½ ટીસ્પૂન જેટલી આપણે હિંગ નાખીશું, એ પ્રિઝર્વેટિવનું કામ કરશે. સાથે સાથે ½ ટીસ્પૂન જેટલી આપણે હળદર પાવડર નાખીશું. સ્વાદ અનુસાર આપણે એની અંદર મીઠું નાખીશું અને ત્યારબાદ છેલ્લે આપણે આની અંદર 3 મોટા લીંબુનો રસ, એટલે કે આ જે કપ છે એ 1/4 કપ જેટલું છે, એનાથી અડધું લીધું છે, એટલે 3 મોટા લીંબુનો રસ આપણે નાખવાનો છે. હવે આને ફૂલ મોડ ઉપર, એટલે કે તમારો જે મિક્સરનો ફૂલ મોડ હોય 3 નંબર કે 4 નંબર, એના ઉપર આપણે પીસી લેવાનું છે. એકદમ સ્મૂથ પેસ્ટ તૈયાર થઈ જાય એવું આપણે તૈયાર કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો સરસ મજાનો કલર આવી ચૂક્યો છે. તો અહીં તમે જોઈ શકો છો સરસ મજાનો કલર આવી ચૂક્યો છે. તો હવે આની અંદર આપણે સિંગદાણાનો ભૂકો નાખી દઈશું અને ચમચીની મદદથી આપણે નીચે જ સૌથી પહેલાં મિક્સ કરી લઈશું, જેથી બધું એકબીજામાં સારી રીતે મિક્સ થઈ જાય. પછી ફરી પાછું આપણે મિક્સરમાં હાઈ મોડ ઉપર એને પીસી લઈશું, જેથી જે બધા મસાલાઓ છે એ સિંગદાણામાં ચડી જશે અને કલર જે છે એ બહુ જ ખીલીને આવશે. તો આ છે રાજકોટની ફેમસ એવી ગોરધનભાઈની ચટણી, જેને ગાંઠિયા વેફર સાથે સર્વ કરવામાં આવે છે, પણ રોટલી પરોઠા સાથે પણ આ ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. ઘણા બધા વિડીયોઝમાં તમે જોયું હશે કે મિક્સર જારમાં બધું નાખીને પીસી નાખીને તમને સર્વ બતાવવામાં આવે છે, પણ જ્યારે તમે ઘરે એ બનાવો છો ત્યારે એવું થાય છે કે સિંગદાણાના આખા પીસ રહી જાય છે, મરચાંના પીસ રહી જાય છે અને કલર તો બિલકુલ નથી આવતો. પણ આ રીતે તમે બનાવશો ને તો તમે જોઈ શકો છો એકદમ એનું ટેક્સચર કેટલું ક્રીમી મળ્યું છે, દરદરું પણ છે અને આ ચટણી સ્વાદમાં એટલી સરસ લાગે છે. તો ઘરે જરૂરથી ટ્રાય કરજો. તો આજની આ મારી મહેનત તમને ગમી હોય તો પ્લીઝ મને સપોર્ટ કરજો. તમારા સપોર્ટની મને ખૂબ જ જરૂર છે. તમે મને સપોર્ટ કરવા માટે મારા વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો, જે તદ્દન ફ્રી છે. બાજુમાં આપેલી ઘંટડીને જરૂરથી દબાવજો, જેથી મારી આવનારી વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ હજી એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી